ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું રગડા પેટીસ। એના માટે આપણે સૌપ્રથમ આ બધું રેડી રાખીશું, જેમ કે ડુંગળી, ટમેટાં, દાડમ, સેવ, ખજૂર આમલીની મીઠી ચટણી અને લીલા ધાણા અને સેવ। રગડો પ્રિપેર કરવા માટે આપણે સૂકા વટાણાને 7 થી 8 કલાક પલાળી રાખીશું અને પછી વટાણાને પ્રેશર કુકરમાં 7 થી 8 વિસલ પડે ત્યાં સુધી બોઇલ કરી લઈશું। એમાં 1 ચમચી મીઠું અને 1 ચમચી હળદર નાખીને બોઇલ કરી લેવા। હવે રગડો બનાવવા માટે કડાઈમાં 3 ટેબલ સ્પૂન કુકિંગ ઓઇલ નાખીશું। તેલ ગરમ થાય એટલે એમાં 1 ચમચી આખું જીરું, 3 ચમચી આદુ મરચાં લસણની પેસ્ટ નાખીને મિક્સ કરી લઈશું। એના પછી 1 ચમચી હળદર, 1 ચમચી હિંગ અને 2 ચમચી ધાણા જીરું પાવડર નાખીને હલાવી લઈશું। બે મિનિટ ગરમ થયા પછી એમાં બાફેલા વટાણા એડ કરી દઈશું। પછી એકવાર પાછું હલાવી લેશું। જરૂર પ્રમાણે મીઠું એડ કરી દઈશું। વચ્ચે વચ્ચે મિક્સ કરતા રહેશું। થોડીવાર ઉકળવા દેશું। જરૂર પ્રમાણે એમાં પાણી એડ કરીશું। પછી પાછું 5 મિનિટ ઉકળવા દેશું। થોડીવાર ઉકળી જાય એટલે એમાં ગરમ મસાલો પાવડર નાખશું। રગડો જાડો કે પાતળો તમે તમારા જરૂરિયાત પ્રમાણે રાખી શકો છો। ગરમ મસાલો એડ કર્યા પછી 5 મિનિટ ઉકળવા દેશું। ઉપરથી લીલા ધાણા નાખી દઈશું। આપણો રગડો તૈયાર છે। હવે તમે જોઈ શકો છો કે આપણો રગડો તૈયાર છે। તો ગેસ બંધ કરીને રગડાને ઉતારી લેશું। હવે આપણે પેટીસ બનાવવાની તૈયારી કરશું। પેટીસ બનાવવા માટે આપણે 500 ગ્રામ બાફેલા બટેકા લીધા છે। બટેકાને મેસરથી મેશ કરી લેશું। મેશ થયા પછી એમાં 250 ગ્રામ ટોસ્ટનો ભૂકો એડ કરશું। પછી પાછું એકવાર મિક્સ કરી લેશું। 1 ચમચી હલ્દી પાવડર અને 1 ચમચી મીઠું એડ કરીને સારી રીતે મિક્સ કરી લેશું। હવે આપણો ડો તૈયાર કરી લેશું। આપણો ડો તૈયાર છે। ડો તૈયાર થઈ જાય એટલે રાઉન્ડ શેપમાં આપણે પેટીસ રેડી કરી લેશું। હાથમાં થોડુંક તેલ લગાવીને તમે પેટીસ રાઉન્ડ શેપમાં વાળી શકો છો। હવે આ રીતે બધી પેટીસ તૈયાર કરી લેશું। હવે પેટીસ સેલો ફ્રાય કરવા માટે તવીમાં થોડુંક કુકિંગ ઓઇલથી ગ્રીસ કરી લેશું। તવી ગરમ થાય એટલે એમાં પેટીસ સેલો ફ્રાય કરી લેશું। ઉપરથી થોડુંક તેલ ગ્રીસ કરી લેશું। વચ્ચે વચ્ચે ચેક કરતા રહેશું। પેટીસ બ્રાઉન થઈ જાય ત્યાં સુધી શેકી લેશું।
એના પછી બીજી સાઈડ પણ આ રીતે બ્રાઉન થાય ત્યાં સુધી શેકી લેશું. હવે આપણી પેટી સર્વ કરવા માટે તૈયાર છે. હવે સર્વિંગ કરવા માટે આપણે એક પ્લેટ લઈશું. એમાં 2 થી 3 પેટીસ મૂકીશું. ઉપરથી ડુંગળી, ટમેટાં, દાડમ અને ખજૂર આમલી ચટણી નાખીશું. ઉપર તમે સ્વાદ પ્રમાણે ખજૂર આમલીની ચટણી નાખી શકો છો. પછી ઉપરથી જરૂર પ્રમાણે રગડો એડ કરી દેશું. એ પણ તમે તમારા સ્વાદ પ્રમાણે નાખી શકો છો. હવે આપણે સેવ એડ કરી દઈશું. પ્લેટને હવે લીલા ધાણાથી ગાર્નિશ કરી લેશું. હવે આપણી રગડા પેટીસ તૈયાર છે. જો તમને વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. થેન્ક યુ ફોર વોચિંગ.